હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું દિવાળી સ્પેશિયલ ઘઉંના લોટની ચકરી ઘરે કેવી રીતના બનાવી તેની રેસીપી। તો તે ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે। તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો। તો આપણે આ રેસીપી ઘરે કેવી રીતના બનાવી તે આપણે જોઈ લઈએ। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। 1 કપ રોટલીનો ઝીણો લોટ, લીલા મરચાંની પેસ્ટ 1 ચમચી, લાલ મરચું 1 ચમચી, હળદર અડધી ચમચી, તલ 1 થી 2 ચમચી, તેલ 1 ચમચી અને મીઠું, અને છેલ્લે આપણે દહીં લીધું છે। આપણે ચકરીનો લોટ બાફવા માટે એક સ્વચ્છ કોટનનું કપડું લીધું છે। તેની અંદર હવે આપણે જે કપ ઝીણો લોટ લીધો હતો તેને આપણે બાફવાનો છે તે ઉમેરી દઈએ। લોટ આપણે ઉમેરી દીધો છે। હવે આપણે આ કપડાને ચારે બાજુથી વાળી લઈએ। હવે આપણે લોટને સ્ટીમ કરીશું। તેના માટે મેં એક પ્લેટ લીધી છે સ્ટીમ કરવા માટે। તો તેની અંદર આપણે આ લોટ આપણે જે કપડું વાળ્યું હતું તેને આવી રીતના મૂકી દઈએ। તો હવે આપણે આ લોટને 5 મિનિટ સુધી સ્ટીમ કરી લેશું। તમે આ લોટને કુકરની અંદર સ્ટેન્ડ મૂકીને પણ સ્ટીમ કરી શકો છો। તો 5 મિનિટ સુધી આપણે લોટને જે સ્ટીમ કરવા મૂક્યો હતો તે સ્ટીમ થઈ ગયો છે। હવે તેને આપણે ખોલી નાખીએ। તો તમે જોઈ શકો છો આવી રીતના લોટ એકદમ કડક બની જાય। હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ। તો આ લોટને મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને તેને ઠરવા દેવાનો છે, પછી તેને આપણે પીસી લેશું। તો મેં અહીં એક નાનું મિક્સર જાર લીધું છે। તેની અંદર હવે આપણે જે લોટ ઠરી ગયો છે તે બધો જ લોટ ઉમેરી દઈએ। તમે આ લોટને ખાણી દસ્તાની મદદથી પણ ખાંડી શકો છો અને લોટને છૂટો કરી શકો છો। તો આપણે અહીં મિક્સરની અંદર પીસી લેશું, જેથી કરીને આપણા લોટમાં એક ગાંઠા ન રહે, તેનું ખાસ ધ્યાન રાખવું। તો હવે આ લોટ ઉમેરી દીધો છે। હવે તેને આપણે પીસીને પાવડર બનાવી લઈએ। તો આ લોટ એકદમ સરસ પીસાઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ। તો હવે આપણે આ લોટને પીસી લીધો છે અને તેને એક બાઉલમાં કાઢી લીધો છે। હવે તેની અંદર આપણે બીજા બધા મસાલા એડ કરી દઈએ। તો આપણી ચકરી એકદમ સ્વાદિષ્ટ બને। તો તેની અંદર 1 ચમચી લાલ મરચું, 1 ચમચી આપણે લીલા મરચાંની પેસ્ટ। તો તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું ઓછું કરી શકો છો, પણ આ ચકરી તીખી હોય તો એકદમ સરસ લાગે છે। અડધી ચમચી હળદર। આપણે આ લોટની અંદર તેલનું મોણ દઈએ છીએ। તો 1 ચમચી તેલનું મોણ, તમારે તેલ વધારે નથી ઉમેરવાનું। જો તમે તેલ વધારે ઉમેરી દેશો તો તમારી ચકરી એકદમ તેલ તળતી વખતે ફાટી જશે। તો 2 ચમચી જેટલા આપણે તલ લીધા છે સફેદ। તો સફેદ તલનો સ્વાદ આ ચકરીની અંદર એકદમ સરસ લાગે છે। તો તમે સફેદ તલની જગ્યાએ કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો। તમે તેલની જગ્યાએ અમૂલ બટર કે માખણનો પણ ઉપયોગ કરી શકો છો। તો હવે આ બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે। હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। તો દોસ્તો આ લોટની અંદર બધા જ મસાલા ઉમેરી દીધા છે, તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ। તો ચકરીને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનાવવા માટે તેની અંદર આપણે દહીંનો ઉપયોગ કરીશું। આપણે લોટ દહીંથી બાંધવાનો છે, તો ચકરી આપણી એકદમ સોફ્ટ બનશે ખાવામાં અને ટેસ્ટી પણ લાગશે। તો હવે આપણે લોટને દહીંની સાથે સારી રીતના મિક્સ કરી લઈએ। તો દોસ્તો ચકરીનો લોટ એકદમ આપણે નરમ બાંધવાનો છે, એટલે કે ઢીલો કઠણ નથી બાંધવાનો, જેથી કરીને બનાવતી વખતે તે છૂટી ન પડી જાય। હવે તેની અંદર બીજું થોડું અડધું દહીં ઉમેરીને મિક્સ કરીને તેનો લોટ આપણે બાંધી લઈએ। તો આપણો ચકરીનો લોટ બંધાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો। આવી રીતના આપણે સ્મૂથ લોટ રાખવાનો છે, એટલે કે નરમ,
તો આપણે ચકરી બનાવીએ ત્યારે તે તેલની અંદર છૂટી ન પડી જાય. તો મેં ચકરી બનાવવા માટે સંચો લીધો છે અને સ્ટાર શેપની ચકરી લીધી છે. તો હવે હાથમાં થોડું તેલ લઈને આપણે આ સંચાને તેલથી ગ્રીસ કરી લેશું અંદરની બાજુથી, જેથી કરીને આપણે લોટ મૂકીએ તો આપણી ચકરી એકદમ બહાર સરસ રીતના નીકળે. આ સ્ટાર શેપની ચકરીને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે તેને સંચાની અંદર ગોઠવી દઈએ. તો હવે મેં આ સ્ટાર શેપની ચકરીને પણ સંચાની અંદર ગોઠવી દીધી છે. હવે હાથમાં થોડો લોટ લઈએ અને આવી રીતના તેનો આકાર આપી દઈએ. તો આ લોટને આપણે સંચાની અંદર મૂકી દઈશું અને ઉપરથી આપણે સંચાનું મશીન બંધ કરી દઈએ, જેથી કરીને હવે આપણે ચકરી પાડવા માટે સંચામાં આપણે લોટ ભરી દીધો છે. હવે તેને આપણે ચકરી બનાવી લઈએ. તો મેં એક સ્ટીલની થાળી લીધી છે, તેની ઉપર આપણે સંચાને ફેરવતા ફેરવતા સર્કલ આકારમાં ગોળ ગોળ આપણે ચકરી તૈયાર કરી લેશું અને આપણે મશીનનો ઊંધો આટો કરી દઈશું, જેથી કરીને લોટ પડતો બંધ થઈ જાય અને લોટ વધે તેને આવી રીતના બીજા લોટની સાથે ચોંટાડી દેવાનો, જેથી કરીને તળતી વખતે તેલમાં આપણી ચકરી છૂટી ન પડે. તો બીજી ચકરી પાડીને પણ તમને બતાવી દઈશ. તો આવી જ રીતના તમારે બીજી બધી ચકરી પણ તૈયાર કરી લેવાની. તો આપણી બધી ચકરી બનીને તૈયાર છે, તેને હવે આપણે તળી લઈએ. તો તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે ગરમ થઈ ગયું છે. તેલનું ખાસ ધ્યાન રાખવું. આપણે ચકરીને પંખાની છે સુકાવા દેવાની છે, પછી તેને તળવાની છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તેને ચેક કરવા માટે તેની અંદર આપણે એક ચકરીનો ટુકડો કાપીને ઉમેરી દઈએ. તો તેલ ગરમ બરાબર થઈ ગયું છે, તેની અંદર આપણે ધીરે રહીને એક એક કરીને ચકરી ઉમેરી દઈશું. આપણે ચકરીને મીડિયમ ફ્લેમ પર તળવાની છે, હાઈ ફ્લેમ પર નથી તળવાની. જો તમે હાઈ ફ્લેમ પર તળવા જશો તો ચકરી ઉપરથી તરત જ તળાઈ જશે અને અંદરથી કાચી રહેશે. જેમ જેમ ચકરી તળાતી જશે તેમ તેમ તેલનો કલર પણ ચેન્જ થતો જશે. તો હવે આપણે ચકરીને તરત જ નથી ફેરવવાની. એક બાજુ ચકરી આપણી બરાબર તળાઈ જાય ત્યાર પછી બીજી સાઈડ આ ચકરીને આપણે હળવે રહીને જાળાની મદદથી ફેરવી લેશું અને બીજી સાઈડ પણ આપણે ચકરીને એકદમ તળાવા દેશું. તો બીજી સાઈડ પણ ચકરી આપણી સારી રીતના તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી ચકરી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તેને તેલમાંથી બહાર કાઢી લઈએ. તેવી જ રીતના હવે બીજી ચકરી પણ તળી લેશું. તો દોસ્તો આપણી ઘઉંના લોટની ચકરી બનીને તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ ઘઉંના લોટની ચકરી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય દોસ્તો.